યુનિક ઢોસા છે તે આપણે આ ટેબલ ઉપર સર્વ થઈ ચૂક્યા છે. તો તમને જણાવી દઉં કે આ ચીઝ વોલ્કેનો ઢોસા છે, આ છે ચીઝ ગોટાલા ઢોસા. હેલ્થને ધ્યાનમાં રાખી અહીં આથા વગરના ઢોસા છે તે સર્વ કરવામાં આવે છે. આ ઢોસાની શું એવી ખાસિયત છે તે આ મેડમ આપણને જણાવશે. તો મેડમ જણાવશો. આ બિસ્કિટ ઢોસા છે. આ 40 ડેઝ આ ઢોસાને કાંઈ ના થાય. ટ્રાવેલિંગમાં કોઈ પણ બહાર જાય તો એ યુઝ કરી શકે, પોતાની સાથે એર ટાઈટ ડબ્બામાં પેક કરીને રાખે એટલે કાંઈ નહીં થાય. હેલો ફૂડીઝ, આજે આપણે જામનગરમાં આવેલા ચૂલા ઢોસા રેસ્ટોરન્ટને એક્સપ્લોર કરવા આવી ગયા છીએ. અહીં માત્ર ઢોસા જ નથી મળતા પણ અહીં ચાઇનીઝ, પંજાબી, પાઉંભાજી પણ અવેલેબલ છે. તો આપણે બધાને ખબર જ છે કે ચૂલા પર બનતી રસોઈ આપણને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો અહીં ચૂલા પર બનતા ઢોસાનો સ્વાદ કેવો છે તે આપણે આપણા વિડીયોમાં જાણીશું. વિડીયો ગમે તો તેને લાઇક કરી તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો ચલો મારી સાથે. અહીંના ઓર્ડર આ સર અને મેડમ છે તેમની સાથે મુલાકાત કરી અને અહીંની બધી માહિતી આપણે જાણીશું. તો સર, પહેલા તમારું નામ જણાવશો. મારું નામ જય ઠુમર છે. મેડમ તમારું નામ? મારું નામ હસ્તી ઠુમર. અહીં તમે કેટલા વખતથી સ્ટાર્ટ કરેલું છે? અમારે 10 મહિના કમ્પ્લીટ થવા આવ્યા છે. અને આવો જ અલગ, બધાથી અલગ કોન્સેપ્ટ તમે જામનગરમાં લાવ્યા છો, તો આવો વિચાર તમને કેવી રીતના આવ્યો? હું એકચ્યુઅલી હોટેલ ઇન્ડસ્ટ્રીનો એમ્પ્લોય છું. હોટેલ મેનેજમેન્ટ મેં કરેલું છે. અને પહેલાં હું જે એમ્પ્લોય હતો હોટેલ હાઈવે હરી, એમાં ત્યાં મેં પહેલી વાર આ કોન્સેપ્ટ જોયો હતો ને પછી ત્યાંથી મને આઈડિયો આવ્યો હતો કે આપણે આ નવું ચાલુ કરવું છે, કારણ કે બધાથી ડિફરન્ટ છે આ વસ્તુ એટલે. અને આપણા રેસ્ટોરન્ટની એવી કઈ એવી વિશેષતા છે તે વિશેષતા તમે જણાવશો? અમારે ત્યાં ગોટાળો ઢોસો, સિઝલર ઢોસો જે જામનગરમાં પહેલી વાર ચાલુ થયો છે એ મળે છે, અને બિસ્કિટ ઢોસો અવેલેબલ છે જેની વેલિડિટી 40 દિવસની છે. સ્ટોરેજ કરી શકો તમે કે ટ્રાવેલિંગમાં ક્યાં લઈ જાય, ક્યાંય પણ લઈ જવો હોય તો તમારે બિસ્કિટ ઢોસો લઈ જઈ શકો. એમાં અલગ અલગ ફ્લેવર્સ આવે છે, જેમ કે ચટપટા છે, પ્લેન છે, મિન્ટ છે, ચીઝ, એમ અલગ અલગ ફ્લેવર્સના બી અવેલેબલ છે. અને મેઇન અમારે મોસ્ટ સેલિંગ આઇટમમાં ગોટાળો ઢોસો છે. અને અહીં કોઈને જો લગ્ન પ્રસંગના કે પાર્ટીના ઓર્ડર દેવા હોય તો તે તમે મેનેજ કરી આપો? હા, અમે કેટરિંગનું બી કરીએ છીએ અને અહીંયા પણ નાની મોટી પાર્ટી અમે અરેન્જ કરી દઈએ છીએ. 40 જણાની અરાઉન્ડ અમે પાર્ટી કરી લે. અમે કેટરિંગ, આઉટડોર કેટરિંગ બી કરીએ છીએ કે કોઈને બહાર ક્યાંય નાનો મોટો પ્રસંગ હોય કે એવું હોય તો અમે અરેન્જ કરાવી આપીએ છીએ. ઓપનિંગ ટાઈમ 6 વાગ્યાનો છે અને ક્લોઝિંગ ટાઈમ 11:30નો છે. અમે ઝોમેટોમાં બી છીએ. થેન્ક યુ સર. થેન્ક યુ મેડમ. હવે પહેલાં આપણે ગોટાળો ઢોસો તમને બતાવીશું. આપણે આ બેટર છે એ રવો અને ચણાના લોટનું છે, આથા વગરનું આવે. આપણી સગડીમાં બી કોલસાની સગડી યુઝ કરી છીએ. અમુક અમુક જગ્યાએ તમારે સગડીની અંદર રેન્જ યુઝ થાય, આપણે ગેસવાળી સગડી, પણ અમારે આ ઓથેન્ટિક કોલસાની સગડી હોય છે. અને બધી આઇટમ ફેન્સી બટરમાં જ બને છે. બધી ડુંગળી, ટમેટા, કેપ્સિકમ. અમારે ગોટાળો ઢોસામાં ચીઝની ક્વોન્ટિટી વધારે હોય જેના લીધે ગ્રેવી ને એ બધી બની શકે. પનીર નાખીશું. ચીઝ બી છે. અહીં બટર અને ચીઝ ક્યું વાપરવામાં આવે છે? ચીઝ ને બટર બે અમૂલનું યુઝ કરવામાં આવે છે અમારે. હવે બધા મસાલા નાખીશું. પાણી નાખી નાની ગ્રેવી, એટલે ગ્રેવી સેપરેટ અને ઢોસો સેપરેટ આપી દઈએ અમે. જોઈ રહ્યા છો કે ગ્રેવી છે તે ઢોસા ઉપર જ પ્રિપેર કરવામાં આવે છે, જેથી કરી અને ઢોસામાં ગ્રેવીના બધા મસાલાની ફ્લેવર સારી રીતના એબ્સોર્બ થઈ જાય. પાલક એડ કરીએ. અમુક અમુક ઢોસા બેઝ સેમ હોય પણ અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ અલગ આવે, જેમ કે
ગોટાળો ડોસો છે એમાં પાલકનો બેઝ આવે છે, સુર ચીઝ વોલ્કેનો ડોસો બી છે અમારી પાસે, એ નવી વેરાયટી છે એ બી. એ ડોસામાં પનીર અને ચીઝની ક્વોન્ટિટી હોય, એમાં પાલકને એ નથી આવતું, એ સ્ટફ કરેલો આવે છે ચીઝ વોલ્કેનો ડોસો, મેયોનીઝમાં આવે એ. આપણે સિઝલર ડોસાનું મેકિંગ જોશું. ઓનિયન, કેપ્સિકમ, ટમેટો, રેડ ચીલી સોસ, ગ્રીન ચીલી સોસ અને કેચઅપ. શેઝવાન ચટણી રહેશે આમાં. પનીર ને ચીઝ બે આવે આમાં. આ સિઝલર પ્લેટ ઉપર હવે આપણે ઢોસો સર્વ કરશું. રોલ કરી નાખું કમ્પ્લીટ એમાં આવે પ્રોસેસ. આ ઢોસાની શું એવી ખાસિયત છે તે આ મેડમ આપણને જણાવશે, તો મેડમ જણાવશો. આ બિસ્કિટ ઢોસા છે. આ 40 ડેઝ આ ઢોસાને કાંઈ ના થાય, ટ્રાવેલિંગમાં કોઈ પણ બહાર જાય તો એ યુઝ કરી શકે, પોતાની સાથે એરટાઈટ ડબ્બામાં પેક કરીને રાખે એટલે કાંઈ નહીં થાય અને 40 દિવસ સુધી એવા ને એવા રહેશે ટેસ્ટ. બરાબર. અને આ ઢોસાની શું પ્રાઇસ હોય છે? આ 80 રૂપીઝનું બોક્સ આવે, એક બોક્સમાં 3 ઢોસા આવી રીતે કટ કરીને આપીએ છીએ. તમે જોઈ રહ્યા છો અહીંના જે યુનિક ઢોસા છે તે આપણા ટેબલ ઉપર સર્વ થઈ ચૂક્યા છે. તો તમને જણાવી દઉં કે આ ચીઝ વોલ્કેનો ઢોસા છે અને તેમની પ્રાઇસ છે 200 રૂપીઝ, અને આ છે ચીઝ ગોટાલા ઢોસા જેમની પ્રાઇસ છે 180. અને એક ખાસ અહીંની બાબત મને એ સારી લાગી કે હેલ્થને ધ્યાનમાં રાખી અહીં આથા વગરના ઢોસા છે તે સર્વ કરવામાં આવે છે. અહીં જે ઢોસાનો જે બેઝ છે તે ચણાના લોટ અને રવામાંથી બનેલો છે, તે અહીંની ખૂબ જ સારી એવી વાત છે. તો હવે આપણે તેનો ટેસ્ટ કરી અને જણાવશું. આ ચીઝ ગોટાલામાં ચીઝ અને પાલકનો સારો એવો યુઝ કરવામાં આવેલો છે, અને સાથે તમે જોવો છો કે સાંભાર આપવામાં આવે છે. સાંભારની થિકનેસ પણ તમને દેખાય છે કે સારી એવી છે. અને આ છે કોકોનટ ચટણી. ઢોસા છે તે ખૂબ જ ક્રંચી તો લાગે જ છે, પણ એટલા બધા પણ ક્રંચી નથી લાગતા કે તમને ચાવવામાં પ્રોબ્લેમ થાય, સારા એવા લાગે છે. અને જે આ સેપરેટ ભાજી આપવામાં આવે છે ચીઝ અને પાલકનો યુઝ કરીને, તેનો ટેસ્ટ બી પણ સારો છે. હવે આપણે સાંભારનો ટેસ્ટ કરશું. સાંભારનો ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવે છે. અને આ છે ચીઝ વોલ્કેનો ઢોસા. તેનું ગાર્નિશિંગ પણ તમે જોવો છો, ફ્રેશ કોથમરી છે, ચીઝ છે, માયોનીઝ છે, સારું એવું પ્લેટિંગ કરવામાં આવ્યું છે. ચીઝનો તો સારો એવો ટેસ્ટ આવી જ રહ્યો છે, પણ સાથે જે આલુની ભાજી છે ચીઝનું કોમ્બિનેશન છે તે ખૂબ જ સારું એવું લાગે છે. હું બધાને એકવાર રિક્વેસ્ટ કરીશ કે તમે ચોક્કસ અહીં એકવાર આવો, અહીંની મુલાકાત લ્યો, અહીંનો ટેસ્ટ કરો અને તમારા અનુભવ કેવા રહ્યા તે અમારી સાથે શેર કરો.
ચૂલા ઢોસામાં હું ઢોસા ખાવા માટે આવ્યો છું અને એક્સ્ટ્રા ઓર્ડિનરી અહીંયાની ક્વોલિટી છે, ક્વોલિટી મેન્ટેન કરે છે. અને ફર્સ્ટ ટાઈમ જ્યારે હું મારા બાળકો સાથે આવ્યો ત્યારે પાછું વારંવાર આવવાનું મન થઈ ગયું. એકવાર આ લોકોને બુકિંગ હતું ને લોક માર્યું હતું ત્યારે મને હું નિરાશ થયો કે ઓહો બંધ થઈ ગયું છે. એટલે મારો કહેવાનો મતલબ આની જે ક્વોલિટી મેન્ટેન કરે છે એ લિટરલી બેસ્ટ છે.